તો આપણે મંગલાચરણ કરી લીધું, એના પછી હવે આપણે 8મા અધ્યાય જે અક્ષર બ્રહ્મ યોગ છે એનું આપણે સ્ટડી કરીશું. તો આ આપણે જે રીતે ડિસ્કસ કરેલું એ રીતે ભગવદ્ ગીતાના જે 7 થી લઈને 12 સુધી એ ભક્તિ યોગ છે. ભક્તિ યોગ મીન્સ હાઉ ટુ અચીવ ધ પ્યોર ડિવોશનલ સર્વિસ ટુ ધ લોર્ડ. સો એના માટેના બહુ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. એમાં વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ઇઝ અક્ષર બ્રહ્મ યોગ, પરમાત્માની પ્રાપ્તિ માટેના અધ્યાય. તો આપણે આ અધ્યાય 6 ડિવિઝનની અંદર એ સ્પ્લિટ કરેલા છે. એમાં મેઇન 6 પોઈન્ટ્સ છે. તો સૌથી 1 થી 4 શ્લોક જે છે અર્જુનના પ્રશ્ન છે. એકચ્યુઅલી આ 8મો અધ્યાય અને 7મા અધ્યાયનું જે કનેક્શન જે છે એ ઇમ્પોર્ટન્ટ છે કે 7મા અધ્યાયના જે લાસ્ટ 2 શ્લોકમાં જે અમુક શબ્દ જે હતા એ પકડી લીધા છે અર્જુને, અને એના ઉપરથી આ 8મા અધ્યાયનું શરૂઆત કરી છે. ઓકે, સો 1 થી 4 જે છે એમાં અર્જુનના પ્રશ્નો છે, અને પછી જે છે 5 થી લઈને 8 સુધી શ્લોક એમાં મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કરવું એના વિશે બતાવે છે. અને પછી 9 થી લઈને 13 સુધીના જે શ્લોકો છે એ યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, અને પછી જે છે 14 થી લઈને 16 છે એ શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણનું સ્મરણ, અને 17 થી 22 જે છે ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ, એટલે બેનો તફાવત અને કમ્પેરિઝન બતાવી છે. અને 23 થી 28 જે છે એ કૃષ્ણની પ્રાપ્તિ, શુદ્ધ ભક્તિની સર્વોપરિતા એના વિશે. તો આપણે હવે શરૂ કરીએ. શ્લોક 1. અર્જુને પૃચ્છા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, પરમાત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, અને દેવો શું છે? કૃપા કરીને મને આ બધું સમજાવો. અને આ સેકન્ડ શ્લોકમાં પણ એમના ક્વેશ્ચન ચાલુ છે. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે, અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? તો અર્જુને પહેલા અને બીજા શ્લોકની અંદર ટોટલ 8 ક્વેશ્ચન ભગવાનને પૂછ્યા છે, અને આવતા શ્લોકની અંદર એ ભગવાન એમનો જવાબ આપશે છે. તો એ જે આજે મેં કીધું ને કે પ્રીવિયસ 7મો અધ્યાયના જે 2 લાસ્ટ શ્લોક હતા એની અંદરથી જે શબ્દ એમણે પકડ્યા છે એ બ્રહ્મ, અધ્યાત્મ, આદિદેવ, આદિયજ્ઞ અને પ્રયાણ કાલે. તો એના ઉપરથી એ ક્વેશ્ચન્સ જે આપણે જે ડિસ્કસ કર્યા છે એ. તો આ જે પ્રશ્ન નંબર 1 2 આ કોષ્ટકના ફોર્મની અંદર બતાવ્યા છે કે પ્રશ્ન નંબર 1 તો કે બ્રહ્મ એટલે આત્મા શું છે? તો એનો જવાબ અત્યારે આ કોષ્ટકમાં આપણે જોઈએ, પછી ડિટેલમાં પણ આવશે કે બ્રહ્મ એ જીવ, અવિનાશી જીવંત અસ્તિત્વ. સેકન્ડ ક્વેશ્ચન છે આધ્યાત્મ, શરીરનો નિયંત્રક કોણ છે? અને એનો જવાબ જે છે જીવનો સ્વભાવ. જીવનો સ્વભાવ એ શું છે કે જીવનો સ્વભાવ એટલે ઇટ્સ અ સર્વન્ટ ઓફ ગોડ બેઝિકલી, જીવર સ્વરૂપે હોય કૃષ્ણદાસ, તો એ છે. અને પછી ત્રીજો ક્વેશ્ચન જે છે સકામ કર્મ, કામ અને ફળદાયી પ્રવૃત્તિઓ કે, અને એનો જવાબ જે છે એ ભૌતિક શરીર તરફ દોરી જતી પ્રક્રિયાઓ, કે આપણે જે અલગ અલગ 84 લાખ યોનિમાં કયું શરીર તમને મળે ડિપેન્ડિંગ ઓન યોર આ જન્મની અંદર તમારા કેવા કર્મો છે એના ઉપર તમારો નેક્સ્ટ જન્મ ડિસાઈડ થાય છે, એ બતાવે છે. અને આદિભૂત એટલે ભૌતિક જગત, જે આપણે મટીરિયલ વર્લ્ડ જે છે એના વિશે, અને એમનો જવાબ છે ભૌતિક પ્રકૃતિ. આદિદેવ એ સર્વોચ્ચ દેવ, આદિદેવમ એટલે સર્વોચ્ચ દેવ કે વિરાટ સ્વરૂપની અંદર આપણે જોઈશું આગળ 11મા અધ્યાયની અંદર કે જેટલા બી બધા ભગવાન હતા, સૂર્યચંદ્ર થી લઈને બધા જ દેવી દેવતાઓ જે અર્જુનને વિશ્વરૂપ દર્શનની અંદર વિરાટ એમાં દર્શન કરાવેલું હતું, તો એ બધા જે દેવો છે, ડેમિગોડ્સ છે, એ બધા આદિ દૈવની અંદર આવે. અને આદિ યજ્ઞ એ પૂછે છે કે યજ્ઞના સ્વામી કોણ? તો એનો જવાબ છે પરમાત્મા, ભોક્તારામ યજ્ઞ તપસા, તો એ પણ આવશે આગળ. અને અધિયજ્ઞ એ ક્યાં રહે છે, એનું આપણા શરીરની અંદર સ્થાન ક્યાં છે? તો આપણને ખબર છે કે એ બધાના હૃદયની અંદર રહેલા છે. એ પણ 15મા અધ્યાયની અંદર છે કે સર્વસ્વચાહમ પ્રતિસન્નિષ્ઠો. તો અને 8મો મેઇન ઇમ્પોર્ટન્ટ જે ક્વેશ્ચન છે, જે આ ચેપ્ટરનું મોરલ છે કે મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું જોઈએ? તો એનો જે જવાબ જે છે કે જીવનભર સ્મરણનો અભ્યાસ કરો. આજે આપણે કોઈ પણ
એક્ઝામ આપણે લેવા કોઈ આપવાની હોય, આપણે કોઈ પણ ધારો કે નીટની હમણાં એક્ઝામ હમણાં જ ગઈ કે 12th પછી કે કોઈ પણ એક્ઝામ JEE કે ગમે તો એના માટેની તૈયારી જે છોકરાઓ અમુક વાર તો છોકરાઓ 4-4, 5-5 વર્ષથી કરતા હોય કે નહીં મારો ગોલ જે છે કે JEE ની એક્ઝામ આપી છે કે નીટની એક્ઝામ આપી છે, તો થ્રુ આઉટ કન્ટિન્યુઅસ મહેનત કરે અને ફૂલ ડેડિકેશનથી અભ્યાસ કરે ત્યારે એ એક્ઝામમાં એના સારો સ્કોર આવે. તો આ તો એક અહીંયાનો લેવલ મતલબ મટીરિયલ વર્લ્ડની એક એક્ઝામ માટે આપણે આટલો પ્રયત્ન કરીએ, પણ જે ખરી જે એક્ઝામ છે આપણી એ ખરેખર શું છે તો કે મૃત્યુ છે, અને મૃત્યુ સમયે એની આપણે તૈયારી કરી છે નથી. આપણે બધી જગ્યાએ જોઈએ છે કે આર્ટ ઓફ લિવિંગ મતલબ જીવન કેવી રીતે જીવવું એના માટેનો બધા લોકો કોન્શિયસ છે, પણ આર્ટ ઓફ ડાઇંગ મતલબ હાઉ ટુ પ્રિપેર ફોર ધ ડેથ એના માટેનું કોઈ આપણે શીખવાડતું નથી. તો આ જે અધ્યાય છે બેઝિકલી એના ઉપર ફોકસ કરેલો છે કે મૃત્યુ સમયે જો આપણે કૃષ્ણનું સ્મરણ કરવું હોય તો એના માટે આપણે આખી જિંદગી આપણે હાઉ ટુ ડુ ધ લાઈફ અને કેવી રીતે આપણે પ્રયત્ન કરવો જોઈએ એના માટેનું છે. તો આ આખું કોષ્ટક ફોર્મની અંદર આખું આ ચેપ્ટરનું થીમ બતાવ્યું છે. હવે એ જે જે 8 ક્વેશ્ચનો પૂછ્યા પહેલો અને બીજા શ્લોકની અંદર, તો એના જવાબ હવે ભગવાન આપે છે. તો ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. કારણ કે આપણો જે જીવ જે છે એ અવિનાશી છે અને એ દિવ્ય છે, કારણ કે એ એકચ્યુઅલી આપણે જે આપણો જે જીવ જે છે એ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ગોડ. ઓકે, એમ ભગવાને કીધું છે ને સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. તો એ અવિનાશી છે અને દિવ્ય છે. આપણે સ્ટડીની અંદર એવું કહેવામાં આવેલું છે કે આપણે એકોર્ડિંગ ટુ ડાર્વિનવાદ કે આપણે જે આપણા પૂર્વજો કોણ હતા તો કે વાનર હતા, પણ એવું નથી ખરેખર. આપણા શાસ્ત્રો એને માનતા નથી, એ રોંગ સાબિત કરે છે કે આપણે જીવ જે છે સનાતન છે, ખાલી એ આઉટર બોડી ચેન્જ કરે છે ડિપેન્ડિંગ ઓન અવર એક્ઝિસ્ટિંગ લાઈફના કર્મોના ઉપરથી. તો એ કહે છે કે દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને આધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. આજે જે રીતે આપણે આગળના અધ્યાયોમાં જોયું કર્મયોગ અને એની અંદર કે આપણી જે બોડીમાં જે આપણે જે ટ્રાન્સમાઇગ્રેશન અને આ લાઈફની અંદર જે આપણે જે સ્ટેજીસ બધા હોય છે કે જન્મ થાય, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એટલે આ બધું મતલબ પહેલા નાના હોય, પછી યુવાન થાય, પછી મોટે બાળ બચ્ચાઓ પ્રોડ્યુસ કરે અને પછી એ ડિગ્રેડ થાય અને છેલ્લે વૃદ્ધાવસ્થામાં આવીને મરણ પામી અને પછી ફરી પાછી સાયકલ ચાલુ રહે. તો એ રીતે શરીરનો ભૌતિક વિકાસ થવાની ક્રિયા સાથે જે સંકળાયેલા જે રૂટીન વર્ક જે છે એને સકામ કર્મ કહે છે, ભૌતિક. આજે જે રીતે આ ચિત્રની અંદર બતાવ્યું છે ને કે નાનું બચ્ચું હોય, ધીરે ધીરે મોટું થાય, યંગ થાય અને પછી છેલ્લે અવસાન પામીને મરી જાય અને ફરી પાછી બીજું જન્મ, બીજી બોડી લઈને ફરી પાછી એ સાયકલ રિપીટ થાય. તો અને બીજું આજે આપણે જે એની કન્ટિન્યુએશન ની અંદર કે આપણે જે કર્મો જે કરે આખી લાઈફ જે આપણે કરીએ છીએ, બરાબર, તો આ આપણે સેન્સ ગ્રેટિફિકેશન કઈ પણ આવે ખાઈએ કે આપણે જાતીય લાઈફ એ છે, પછી આપણે સારા કર્મ કરીએ, દાન તપ કરીએ અને ભગવાનની પૂજા પાઠ કરતા હોય, તો એ ડિપેન્ડિંગ ઓન તમે કયા મોડની અંદર એક્ઝિસ્ટિંગ લાઈફ તમે સ્પેન્ડ કરી રહ્યા છો, કે સત્વ ગુણમાં છે, રજો ગુણમાં છે કે તમો ગુણમાં છે, અને તમે તમારો ખોરાક અને તમારું કોન્શિયસનેસ કઈ એની અંદર છે એના ઉપર તમારું એ નેક્સ્ટ લાઈફ બી ડિસાઈડ થાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે અવિનાશી જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયાને સકામ કર્મ કહે છે. તો આ ભૌતિક પ્રક્રિયાઓ છે એના ઉપરથી તમારું નેક્સ્ટ લાઈફ, જો અહીંયા ડુક્કર બતાવ્યું છે અથવા આજે સેન્સ ગ્રેટિફિકેશન તમે કરતા હોય આઉટસાઇડ ઓફ મેરેજ, તો પછી એ નેક્સ્ટ લાઈફ આપને કૂતરાની પણ મળે કે એના માટે કોઈ કંટ્રોલ અનકંટ્રોલ જેમ કરવું હોય જ્યાં કરવું હોય એ તમે કરી શકો એમ. તો એ રીતે તમે આગળ હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે ભૌતિક પ્રાકટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો એમાં સમાવેશ થાય છે.
તે ભગવાનનું વિરાટ રૂપ આદિદેવ કહેવાય છે અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર એટલે આદિ યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. હવે આ જે ઈયળ બતાવી છે, ઈયળમાંથી પછી આ કેસેટ અને પછી પતંગિયું બને છે. તો આ એવી રીતે આપણે પેલા આગળની સ્લાઇડમાં પણ જોયું કે દરેક દેહધારીઓમાં નિરંતર પરિવર્તનશીલ છે. આપણું જે શરીર જે છે એ પરિવર્તનશીલ છે અને એની ભૌતિક પ્રકૃતિ અધિભૂત, એટલે આ જે બધી પ્રોસેસ છે આધિભૂત કહેવાય છે. અને સૂર્ય અને ચંદ્ર એટલે જે દેવતાઓ છે, ડેમિગોડ્સ છે, સૂર્ય, ચંદ્ર, વરુણ, એ બધા જે ભગવાનના ડેપ્યુટ કરેલા રિપ્રેઝેન્ટેટિવ છે, એમને સર્ટેન રિસ્પોન્સિબિલિટીઝ આપેલી છે કે તમારે આ કામ કરવાનું. તો એ બધા આદિ દેવ બધી કેટેગરીની અંદર આવે. અને જે પ્રત્યેક દેહધારીના હૃદયમાં જે રહેલા છે એ પરમાત્મા સ્વરૂપે એ આદિ યજ્ઞ એટલે યજ્ઞનો સ્વામી કહેવાય છે. કે આપણે જે પણ બધું કરીએ કે એ બધું નો ભોક્તારામ કોણ છે? તો કે એ સ્વામી ભગવાન છે, એ કહેવાય છે. તો હવે પ્રશ્ન છે કે મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? તો આના માટે તમારે કઈ તમારો વ્યૂ હોય તો આપી શકો ઝૂમ ની અંદર, અથવા તો ડિજિટલ હાથ ઊંચો કરો તો તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ અને એકચ્યુઅલમાં આપણે શું કરીએ છીએ આઈડિયલી અને એકચ્યુઅલી? તો પ્લીઝ પાર્ટિસિપેટ. સતત ભગવત સ્મરણ. યસ, આઈડિયલી તો આપણે એ કરવું જોઈએ. ઓકે, કરીએ છીએ આપણે ભૌતિક વિચારો. બરાબર છે. એનું કારણ શું કે આપણે કેમ ભગવાન યાદ નથી આવતા મૃત્યુ સમયે? જીવ માયામાં ફસાયેલો છે એટલા માટે. પ્રભુજી, ભૌતિક પ્રકૃતિના ત્રણેય ગુણોના કારણે બંધાયેલા એમાં લપેટાયેલા રહી. ઓકે, કેમ કે આપણે દરરોજ ભક્તિ ન કરતા હોઈએ તો આપણે છેલ્લે સમયે ભગવાનનું સ્મરણ ન થાય. એકચ્યુઅલી આપણે એક્ઝામની જે ઉદાહરણ બીજે આપ્યું ને કે એક્ઝામની અંદર આપણે આખું વર્ષ તૈયારી કરી હોય, બરાબર, પણ એક્ઝામ વખતે આપણે અમુક વાર જે એક્ઝામમાં જે પેપર જે પૂછાયું હોય એ ક્વેશ્ચન જ આપણે એ ટાઈમે યાદ નહીં આવે. તો એના માટે સતત આપણે પ્રેક્ટિસ કરેલી હોય અને મતલબ બહુ મહેનત કરી હોય તો જ તમે એ પેપર લખી શકો. તેવી જ રીતે આપણે આપણા લાઈફની અંદર ભગવાનને કેટલી પ્રાયોરિટી આપી છે. હા, તો ભગવાનને આપણે, અમારો અવાજ આવે છે ને? હા, આવે છે પ્રભુજી. ઓકે ઓકે. સો આપણે જે 24 કલાકની અંદર આપણે ભગવાનને કેટલો ટાઈમ આપીએ છીએ, આપણે કેટલું એમનું કામ કરીએ છીએ, કેટલું એમનું સ્ટડી મતલબ જાપ કરીએ છીએ. આપણે બધાને ખબર જ છે કે આપણે રોજે મંગલા આરતીથી લઈને આપણે ભાગવતમ, ભગવદ ગીતા, આપણે ઓનલાઈન ક્લાસીસ જોઈન કરીએ છીએ. તો આ બધું એક આપણે 24 કલાકની અંદર આઈડિયલી તો 8 કલાક આપણે નામાનિષ્ઠદાસ પ્રભુજી બી એમના લેક્ચરમાં કાયમ કહે છે, પણ આપણે 8 કલાકમાંથી મોસ્ટ ઓફ ધ ટાઈમ આપણે અર્થો ઉપાર્જનને જ આપીએ છીએ. આપણે આ ભગવાનને યાદ કરવાનું માંડ આપણે બહુ તો 10-15 મિનિટ આપીએ છીએ. કે અત્યારે આપણે હવે ધીમે ધીમે માળા એક માળાથી ચાલુ કરીને આપણે ધીરે ધીરે વધારીએ છીએ. તો આપણે જો પર્સન્ટેજ વાઇઝ આપણે કેલ્ક્યુલેટ કરીએ તો આપણે બહુ ઓછો ટાઈમ આપીએ છીએ. સો આ જ વસ્તુ છે કે તમે પ્રાયોરિટી જ નથી આપતા અને ધીસ ઇઝ ધ રીઝન આપને જે અંત સમયે ભગવાન યાદ આવે નહીં. અને જે આપણી જે મોહ માયા હોય કે આપણે જે ભેગું કરેલું હોય, આપણા વારસો કોણ હોય, અને એ ટાઈમ આપણે એ જ બધી વસ્તુ યાદ આવે છે કે ભાઈ મહારાજ ગયા પછી મારી આ સંપત્તિ કોણ કોઈ લઈ લેશે, કે પ્રોપર હાથમાં આવશે કે નહીં, આપણું મારું જે વિલ, અમુક લોકોએ તો વિલ પણ નહીં બનાવ્યું હોય તો એ પછી સંપત્તિના માટે ઝઘડા અને આ તે, મતલબ આ મટીરિયલ ની બધી વાતો યાદ આવે છે એ ટાઈમે પણ. તો એ આઈડિયલી ખરેખર જે પ્રભુજીએ કીધું, લલિત પ્રભુજીએ કીધું કે ભાઈ ભગવાનને યાદ કરવા જોઈએ. તો ભગવાનને યાદ કરવા માટે તમારે જો અત્યારથી જ પ્રેક્ટિસ કરેલી હોય, અને બીજું આપણે પરીક્ષિત મહારાજને તો ખબર હતી કે 7 દિવસ પછી મને તક્ષકનાગ આવીને મારું મૃત્યુ નિશ્ચિત છે. તો એમને તો ખબર હતી કે 7 દિવસ છે અને એમને પ્રોપર એમનું સોલ્યુશન એ સુખમુનિ પાસે જઈને એમને ભાગવતમનું શ્રવણ કરીને એમનો એ થઈ ગયું. પરંતુ આપણને તો એવું કશું જ નથી. નેક્સ્ટ મોમેન્ટ પર શું થાય એની કોઈ આપણને ખબર નથી. તો
મતલબ અનસર્ટેન જે પેલું કે ને એક્ઝામ આપણે કોલેજની અંદર આજકાલ તો પેલી સરપ્રાઈઝ ટેસ્ટ બી આવે ને, તો એટલે તમારે ઓલવેઝ યુ હેવ ટુ બી પ્રિપેર્ડ ફોર ધ એક્ઝામ એની ટાઈમ. તેવી જ રીતે આપણે પણ મૃત્યુ માટે ઓલવેઝ તૈયાર રહેવું જ જોઈએ. તો અને વચ્ચે આગળ ભગવદ્ ગીતામાં શ્લોક બી આવે છે કે આ જો આપણે પેલું કહે ને કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષા અનુપ દર્શનમ. તો આપણે આ 4 વસ્તુ જો આપણે ઓલવેઝ રિમેમ્બર કરીએ કે ભાઈ મારું મૃત્યુ નિશ્ચિત છે, મારું બુઢાપો મતલબ મારી વૃદ્ધાવસ્થા બી નિશ્ચિત છે, અને નેક્સ્ટ જન્મ બી નિશ્ચિત છે. તો એ જો આપણે ઓલવેઝ ધ્યાનમાં રાખીએ તો આપણે લાઈફ પણ રેગ્યુલેટેડ એઝ પર ધ સ્ક્રિપ્ચર્સ, જે સ્ક્રિપ્ચર જે રીતે આપણે કીધું છે 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ, અને આ જે સાધના જે કરવાની છે આપણે શ્રી પ્રભુપાદે જે આપણે ગાઈડન્સ આપ્યું છે એ પ્રમાણે જો આપણે કરીએ તો ડેફિનેટલી મૃત્યુ સમયે ભગવાન આપણને યાદ આવે. અને ધારો કે એવી પરિસ્થિતિ આવે કે આપણે ભગવાનને યાદ નહીં કરી શકીએ તો એ વખતે ભગવાન આપણને યાદ કરે છે. તો એ પણ આ એશ્યોરન્સ ભગવાને આપ્યું જ છે આપણને. તો પણ કન્ડિશન એ છે કે આપણે આપણો અવાજ અને ભગવાનનો અવાજ બંનેનો ઓળખીતો હોવો જોઈએ, તો જ એ આપણને મદદ કરે. જે આપણે આગળ બી ગઈકાલના અધ્યાયમાં હતું સુક્રીત કે દ્રૌપદીએ જેવું પ્રભુને બોલાવ્યા કે ભાઈ ગોવિંદા, તો એ તરત આવીને એમને ચીર પૂર્તિ કરે છે. એવી રીતે ગજેન્દ્ર મોક્ષનું પણ આપણે જોયું કે એટલે એટલી આર્તતાથી તમે જો ભગવાનને યાદ કરો તો એ ભગવાન આવે ને આવે છે. પણ એના માટે આખી લાઈફની અંદર બી તમારે નોર્મલ, તમે જયારે સુખી હોય ખુશ હોય તો બી તમારે ભગવાન જોડે કનેક્ટ રહેતા આવડવું જોઈએ, તો જ તમે મૃત્યુ સમયે યાદ કરી શકો. આગળ જઈશું. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. આ જે ચિત્રમાં જે છે ભીષ્મ પિતામહ નું જયારે બાણસૈયા પર જયારે લાસ્ટમાં દેહ ત્યાગ કરવાની તૈયારી હોય છે તે વખતનું આ પ્રસંગ છે. કેટલું સરસ એ છે કે ભગવાન એમની સામે છે અને ભીષ્મદેવની જે પ્રેયર છે, ઇટ ઇઝ વન ઓફ ધ બેસ્ટ પ્રેયર ઇન ધ ભાગવતમ. તો એ જયારે આઈ થિંક ફર્સ્ટ કેન્ટોમાં જ છે, તો એ પણ આપણે સમજવા જેવી છે. તો આ ટાઈપનું જો મૃત્યુ, કારણ એ ભીષ્મ પિતામહ જે હતા એ ડીઓટી હતા અને એ ઓલવેઝ ભગવાન જોડે બી ફાઇટ કરીએ વીર રસની અંદર ભગવાનને પણ એમના જોડે ફાઇટ કરતા આનંદ આવતો હતો. તો એ ડીઓટી હતા, ગ્રેટ ડીઓટી હતા. તો એ હંમેશા ભક્ત કીધું ને કે હું ઓલવેઝ જો અંત સમયે હું તને યાદ કરીશ અથવા તો તું મતલબ બંને એકબીજાને રેસિપ્રોકેટ કરે જ છે. આ સ્ટોરી ખબર છે તમને? તો કોઈ તમે શોર્ટમાં ડિસ્ક્રાઇબ કરી શકો છો? યુધિષ્ઠિર મહારાજ અને યક્ષ એમને શું સવાલ પૂછે છે અને આ કયો પ્રસંગ હતો મહાભારતમાં? સોરી, જયારે વનવાસમાં પાંડવો અને કુંતી માતા હતા તે વખતનો આ પ્રસંગ છે. તો હા પ્રભુજી, હું બોલું? હા બોલો બોલો. હરે કૃષ્ણ. એટલે યુધિષ્ઠિર ના ભાઈઓ હોય છે ને, રસ્તામાં બધા જંગલમાં હતા ને, તો પણ બહુ તરસ લાગે છે તો પાણીની શોધમાં એ લોકો નીકળે છે. એક ભાઈ જાય, પછી બીજો ભાઈ જાય, ત્રીજો ભાઈ, પહેલો ભાઈ જાય ને પાછો જ નથી આવતો ને એટલે ત્યાં અટકી જાય છે. પછી બીજો ભાઈ, ત્રીજો, અંતે યુધિષ્ઠિર બી જાય છે. પણ એ પછી ત્યાં જઈને જોવે છે, યુધિષ્ઠિર જોવે છે મારા ભાઈઓ અહીંયા મરી ગયા છે બધા. તો એ પેલા પાણીનો સ્ત્રોત હોય છે ને પૂછે છે કે શું તમે કેમ પાણી નથી આપતા? તમારા ભાઈઓ તરસ્યા છે. ત્યારે એ કે છે કે આ પાણી તો ઝેરી છે, મને બધા પ્રશ્નોનો જવાબ આપે ને જ હું પાણી પીવા દઉં છું. પછી યુધિષ્ઠિર કે સારું, હું તમારા બધા જવાબ આપીશ, પણ તમે એને જીવંત કરજો ને પાણી બી આપજો પીવા. અને પછી બહુ પ્રશ્નો પૂછે છે, બધામાં યુધિષ્ઠિર જીતી જાય છે. પછી છેલ્લે એક પ્રશ્ન પૂછે છે કે મનુષ્યના જીવનમાં રહસ્ય શું છે, મેઇન રહસ્ય શું છે? ત્યારે કે છે યુધિષ્ઠિર કે મૃત્યુને ઓળખી શક્યું નથી, રહસ્ય હજી સુધી કોઈ જાણી શક્યું નથી. એટલે યક્ષ ખુશ થઈ જાય છે અને એના ભાઈઓને જીવતા કરે છે અને બધાને પાણી પણ પીવા દે છે. બહુ સરસ માતાજી, વેરી નાઇસ, બહુ પરફેક્ટ તમે ડિસ્ક્રાઇબ કરી વાર્તાને, એમના સ્ટોરીને, અને એનો જે પ્રશ્ન પૂછેલો હતો યક્ષે અને એનો જે જવાબ જે આપેલો યુધિષ્ઠિર મહારાજે, એ પણ તમે જે કીધું એ રીતે બરાબર જ છે
એનો શ્લોક બી છે અને એનો જે મતલબ એ જ છે કે hundreds and thousands of living entities meet death at every moment. મતલબ દરેક ક્ષણોએ હજારો અને લાખો લોકો મૃત્યુ પામે જ છે. But foolish living being nonetheless thinks himself deathless. પરંતુ જે મૂર્ખ વ્યક્તિ જે છે એમ જ માને છે કે મને તો મૃત્યુ આવવાનું જ નથી, and does not prepare for death. અને મૃત્યુ માટેની તૈયારી બિલકુલ કરતો જ નથી throughout life. This is the most wonderful thing in this world. So આ એકદમ અદ્ભુત મતલબ વન્ડરફુલ વસ્તુ છે કે જે નિશ્ચિત છે, બધાને જ ખબર છે કે કાલે મારું મૃત્યુ નિશ્ચિત છે. ઓકે, પણ આપણે જ્યાં ઇવન આપણે કોઈને આપણે અંતિમ યાત્રામાં ગયા હોઈએ, સ્મશાન યાત્રામાં, તો આપણને જયારે સ્મશાનમાં હોય ત્યારે આપણને એમ લાગે કે ના, સંસારમાં કશું છે નથી, બધું નાશવંત છે, રિલેટિવ્સ કઈ કામના નથી, સંપત્તિ કશું કામની નથી. પણ તે જે આપણે જ્યાં સુધી ત્યાં સ્મશાનમાં ઉભા હોઈએ, ચિતા બળતી હોય ત્યાં સુધી આપણે પેલું હોય, અને પછી જેવા આપણે ત્યાંથી નીકળીએ એટલે પાછું નોર્મલ લાઈફમાં આપણે એ બધું ભૂલી જઈએ અને હતા એ રીતે રૂટીન લાઈફમાં. સ્મશાન વૈરાગ્ય. હા, સ્મશાન વૈરાગ્ય, ધેટ ઇઝ કોલ્ડ સ્મશાન વૈરાગ્ય. સો એટલે આ જ વસ્તુ જો આપણે આ ઓલવેઝ આપણી સામે રાખીએ, ડેલી આપણે યાદ કરીએ કે ભાઈ મારે ગમે ત્યારે મરવાનું છે, સો આઈ હેવ ટુ પ્રિપેર ફોર ધેટ. સો એ જો જે માણસ આ સામે રાખે તો એ ક્યારેય ખોટું કામ નહીં કરે, ખરાબ કામ, જે શાસ્ત્રોની વિરુદ્ધનું કોઈ પણ કાર્ય નહીં કરે, અને જે પેલું કહે ને ગુરુ સાધુ શાસ્ત્ર એના ગાઈડન્સ પ્રમાણે જો લાઈફ જીવે તો ડેફિનેટલી એનું અપગ્રેડેશન થાય. મતલબ જે અત્યારે જે સારા કર્મો અને જે આપણો તો મેઇન ગોલ જે છે એ તો ગો બેક ટુ ગોલોકા જ જવાનો છે, આપણે બીજે સ્વર્ગમાં બી નથી જવું. ઇન શોર્ટ, શીલ પ્રભુપાદ તો એ જ કહે છે કે ખાલી તમે 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ ફોલો કરો અને 16 માળા કરો, તમારી વિઝા ગોલોકા વૃંદાવનની હું ગેરંટી આપું છું. તો આટલું તમને જો ગેરંટી આપતા હોય આપણા ગુરુ, તો પછી આપણે એને ફોલો નહીં કરીએ તો પછી આપણે આમને આ જે શ્લોકમાં જે છે એ ફુલિશ કેટેગરીમાં આપણે આવીએ. મારી પાસે સંસ્કૃતમાં સંવાદ છે. હા, હરે કૃષ્ણ. સંસ્કૃતમાં બી સંવાદ છે મારી પાસે આખો બંનેનો. હા, સંસ્કૃત ભાષામાં. યસ માતા, સરસ. સિવાય બીજું કઈ યાદ કરવાથી શું પરિણામ આવશે? હવે આ જે બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે કે જો આપણે આગળ હમણાં કીધું કે કૃષ્ણને યાદ કરવા જોઈએ, તો બહુ સરસ, પણ કૃષ્ણ સિવાય જો બીજું યાદ આવે તો શું થાય? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે જે યાદ કરીએ છીએ એ સેમ જન્મ બીજો આવે, આપણને મળે. જન્મ મૃત્યુ જરા વાદી આપણે પાછા આવવું જ પડે આ દુનિયામાં. યસ પ્રભુજી, પરફેક્ટ, બરાબર છે. જે આપણે જોઈશું આગળ એક્ઝામ્પલ. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે તેવા ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો આ ચિત્ર કોનું છે અને કયા પ્રસંગનું છે બધાને આઈ થિંક ખબર જ હશે, પણ શોર્ટમાં. જળ ભરત. ભરત રાજા પછી જળ ભરત. હા, એ હરણ થાય છે, હરણના જીવ હોય છે એટલે હરણ થાય છે એટલે પછી જળ ભરત થાય છે. આખી સ્ટોરી છે જો પહેલેથી લઈને એક આખી એમના પેલા ભરત રાજા હતા, તે બહુ એમણે તપ કરેલું, ખૂબ જ તપસ્વી હતા. બહુ તપનું એને ફળ બી બહુ મળ્યું, તો બહુ જ એની પાસે તપ હતું. પછી છે ને એને કોઈ એમનામાં આસક્તિ ન હતી, પણ એક દિવસ છે ને એ જતા હતા ને નદી કિનારે નાહવા, તો ત્યાં એક હરણી હોય છે, પ્રેગ્નન્ટ હોય છે, ગર્ભવતી. તે કૂદવા જાય છે ને એની પાછળ એક સિંહ પડ્યો હોય છે, કોઈ બીજું ભારે એનિમલ, વિકરાળ વાઇલ્ડ. તો પડે છે તો એ બિચારી ડરી જાય છે ને, તો એકદમ કૂદવા જાય છે ને ત્યાંથી, તો એ પડી જાય છે નીચે, અને પછી એને પ્રસવ થઈ જાય છે, ત્યાં હરણાનું બચ્ચું થઈ જાય છે. હવે હરણી તો ખેંચાઈ ગઈ અંદર, પણ પછી જે ભરત મહારાજ હોય છે એ જોઈ છે કે અરે આ બચ્ચામાં કેટલું સરસ છે, કેટલું કોમળ છે, લાવ ને હું એને લઈ લઉં. એટલે એકદમ આસક્તિ છોડી દીધી હતી એમને, તો પાછી એમને આસક્તિ શરૂ થઈ, અને હરણના બચ્ચાને લઈ આવે છે ઘરે, સંભાળે છે ખૂબ જ, એને ખવડાવે, કોણું ઘાસ, બધી એને બહુ ધ્યાન રાખે. પછી એ પાછું થોડું મોટું થયું એટલે ફરવા જાય છે હરણનું બચ્ચું, તો એમને બહુ ચિંતા થાય ક્યારે આવશે પાછું, ક્યારે આવશે. એને ખવડાવે, નવડાવે, બધીનું ધ્યાન રાખે. એટલે આટલું બધું એનું હોય છે, હરણનું એને બહુ એટ્રેક્શન હોય છે. પછી એ ભરત રાજા બીમાર પડે એટલે માંદા થાય છે ને પછી એ મૃત્યુ પામે છે.
ત્યારે એને પેલું હરણના બચ્ચામાં આસક્તિ રહી ગઈ હોય ત્યારે હરણનો જ જન્મ થાય છે પાછો. આવી સ્ટોરી મને ખબર છે. Yes, એટલે જયારે મતલબ શોધવા જાય છે તે વખતે એ પડી જાય એટલે ખીણમાં પડી જાય અને એમનું મૃત્યુ થાય છે, પણ એ વખતે એમનું ધ્યાન આખું હરણમાં જ હોય છે. તો એમને જે નેક્સ્ટ જે બર્થ મળે છે એ એ હરણમાં. હરણનો જ મળે છે. પણ પછી એ કારણ કે હરણનો જન્મ મળે છે પણ એમનું જે પાયસ એક્ટિવિટીને લીધે એને આખું આ લાઈફ એને બધું યાદ હોય છે બધું. અને એ હરણની લાઈફની અંદર પણ એ મતલબ પછી જે એની ત્રીજી લાઈફ મળે છે એ જળ ભરત તરીકે એનો જન્મ થાય છે કોઈ બ્રાહ્મણની ઘરે. તો તે વખતે નક્કી કરે છે કે આ લાઈફની અંદર તો હું કશું મિસ્ટેક કરીશ જ નહીં અને બને ત્યાં સુધી કોઈની સાથે કોઈ વાતચીત બી નહીં કરીશ, એ રીતે નક્કી કરેલું હોય છે. એટલે પછી એને એ તો બ્રાહ્મણો એને પાછું કશું કામ નહીં કરે એટલે પછી એને જે હાર્ડવર્ક ને આવું બધું કામ હોય તે આપે. તો એકવાર જે રાજા હોય ને એ રાજાની પાલખી ઉપાડીને એ જાય છે, પણ એને બધું આખું નોલેજ બધું હોય છે, આખું આધ્યાત્મિક જ્ઞાન બધું 2-3 જન્મથી. તો એ ચાલતી વખતે જોઈ છે કે રસ્તાની અંદર કોઈ કીડી પણ નથી આવતી ને રસ્તામાં, એટલે એ વચ્ચે વચ્ચે મતલબ એને બચાવવા માટે જમ્પ કરે છે. તો એને લીધે પેલા રાજા ગુસ્સે થાય છે. પ્લીઝ મ્યુટ રાખજો તમારું. જે થાય છે રાજા. એ રાજા ગુસ્સે થાય છે અને પછી મતલબ એને ખબર પડે છે કે નામ આપે છે અને પછી એને ગુરુ બનાવે છે અને ધેટ ઇઝ કોલ્ડ. અને પછી ના આત્મા છે આ તો જળ ભરત એના ગુરુ બની જાય છે રાજા. હા, તો એટલે આ વસ્તુ એ છે કે આપણે જો ભગવાન થી અલગ જો કોઈ બીજા કોઈ પણ વસ્તુનો કે કોઈ બી વિષયનો ચિંતન કરતા કરતા આપણું મૃત્યુ આવે તો એ ડેફિનેટ છે કે આપણે એ યોનિમાં આપણને ભગવાન આપણે બર્થ આપે છે. પછી એ સેમ એ ટાઈપની આ બીજી વાર્તા છે, અજામિલ વાર્તા. તો અજામિલની વાર્તા માટે કોઈ બીજા કોઈ ડિવોટીઝ શોર્ટમાં ડિસ્ક્રાઇબ કરી શકે તો સારું. માતાજી. જય કૃષ્ણ. આરતી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિલાસ પ્રભુજી મને ફરી કોર્સ બનાવજો ને, હું લીવ થઈ ગયો તો. હા ચોક્કસ બનાવી એટલે મેનેજ કરી લો. પાછળ જે બેકગ્રાઉન્ડ નોઈસ આવે છે ને બધું. હા હા હા, ઓકે ઓકે ઓકે. ઓકે પ્રભુજી. હા તો એક મિનિટ કોઈ ગડબડ થયું. અમિત હજુ નથી બને. હા ઓકે. હા, અજામિલની સ્ટોરી કોણ કહે છે? એ પણ એક છે કે ભાઈ મરતી વખતે તમારે કોનું યાદ કરવાનું તો શું થાય એ રીતે. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો અથવા તો જેને કઈ નહીં શોર્ટમાં વાંધો નહીં, જેમ ફાવે એમ. આપણે મેઇન થીમ ખબર હોવી જોઈએ. યશોમતી માતાજી આપ અનમ્યુટ થયા છો. આપને સ્ટોરી કેવી છે? હરે કૃષ્ણ. હા માતાજી, તો આપ બોલી શકો છો. પણ પ્રભુજી એ ગણિકામાં ફસાયેલો હોય છે અને એનું સમગ્ર જીવન પાપમય કર્મથી ભરપૂર હોય છે. પણ અંત સમયે એના દીકરાનું નામ નારાયણ હોય છે. એ પોતાના દીકરાને બોલાવે છે નારાયણ નારાયણ કરીને, છતાં પણ આગળ થાય છે અને એને મુક્તિ આપે છે. ઓકે.
એટલે અજાણતા પણ જો તમે ભગવાનનું નામ લ્યો તો પણ ભગવાન તમારા ઉપર મહેરબાની કરે છે, તમને જીવન મુક્ત કરે છે અને બધા પાપમાંથી મુક્ત કરે છે. ઓકે, એ તમે એક બરાબર તમે સ્ટોરી પણ એકદમ તમે લાસ્ટમાં પહોંચી ગયા, એટલે એનું બેકગ્રાઉન્ડ એટલે શરૂઆતથી કઈ રીતે થાય છે. એકચ્યુઅલી એ પ્યોર બ્રાહ્મણ હતો અને એકદમ નોલેજેબલ અને બધું હતું, પણ છતાં એક નાનકડી મિસ્ટેક એને જ્યારે જંગલમાં એ ફૂલ લેવા માટે ગયો હતો ત્યારે આ જોયું એક ગણિકા અને એક શુદ્ર માણસ આ રીતે વ્યવહાર કરતા હતા, તો એને એમ થાય કે ચાલ થોડું જોઈ લેવા દે શું છે. તો એ ક્યુરિયોસિટીથી લીધે એને જોયું અને એને પછી માઇન્ડની અંદર એ જ વિચાર આવતા હતા કે આને કઈ રીતે ભોગવી શકે છે. તો પછી એ પેલું આપણે સેકન્ડ અધ્યાયની અંદર છે ને, ધ્યાય તો પુંસતે, એટલે આપણે જેનું ચિંતન કરીએ એ જ આપણા માઇન્ડ ઉપર પછી હાવી થાય અને પછી સતત એની ચિંતન કરીએ અને આપણે પછી એટલે એને પછી આખું પ્લાન બનાવે છે. ઘરે જઈને એની વાઈફને કહે છે કે તું આખો દિવસ કેટલું કામ કરે છે, તને એવું હોય તો એક આપણે હાઉસમેટ તરીકે કોકને લઈ આવીએ આપણે તો તને હેલ્પ થઈ જાય. તો એ એકદમ પાયસ બ્રાહ્મણ હતો, બધી રૂટ એક્ટિવિટીઝ કરતો હતો, એના મતલબ એના પપ્પાને મદદ કરતો હતો, એ પોતે બધી રીતે કર્મકાંડ અને બધું કરતો હતો, પણ એક ભૂલને લીધે એને આ ડિસિઝન લીધું અને એ જે ગણિકા હતી એને ઘરમાં લઈ આવ્યો અને પછી એ લોકોનું રિલેશન ધીરે ધીરે એ થયો અને પછી એને ઘરવાળી અને મતલબ પછી એને બધા જ બેડ હેબિટ્સ એની અંદર આવી ગઈ. દારૂ પીવા લાગ્યો, જુગાર રમવા લાગ્યો, એની ઘરવાળી જે હતી એ ઘર જતી રહી ઘર-બાર છોડીને અને આ રીતે પછી 70-80 વર્ષ સુધી એ ગણિકા જોડે જ રહ્યો અને એને 10-11 છોકરા હતા, પણ જે છેલ્લો જે 11મો છોકરો હતો એનું નામ એક કોઈ સાધુ મુનિ કે આવ્યા હશે તો એને કીધું હશે કે આ છોકરો જે આવશે એનું નામ તું નારાયણ પાડજે. તો એને લકીલી એ છોકરાનું લાસ્ટ જે છોકરો હતો એનું નામ નારાયણ પાડ્યું હતું. અને પછી એ નારાયણ એ નાનો હતો તો એટલો એટેચ હતો કે હા નારાયણ તું ખાઈ લે, નારાયણ અહીંયા આવ, તો આખા દિવસે નારાયણ નારાયણ મતલબ અનઇન્ટેન્શનલી એને ઇન્ટેન્શન થી નતો બોલાવતો પણ એના છોકરાને બોલાવવા નારાયણ જમી લીધું, નારાયણ ઊંઘી જા, નારાયણ ઉઠી જાય, એ રીતે કરીને નારાયણ. અને છેલ્લે જયારે એની અંતિમ સમય જયારે આવવાનો હતો ત્યારે યમદૂત એને લેવા આવ્યા એ વખતે એ છોકરાને બોલાવવાનું નામ તમે જે રીતે કીધું માતાજી એ નારાયણ નારાયણ એટલે એ ટાઈમે યમદૂતની જગ્યા એ તો યમદૂત તો આવેલા જ હતા પણ નારાયણ બોલ્યા એટલે પછી નારાયણના જે દૂત હતા એ પણ આવી ગયા. પછી એ જે આગળ જે ડિસ્કશન થાય છે આ લોકોની જે આ ચિત્રમાં જે છે યમદૂત છે અને આ નારાયણના જે દૂત જે છે એ બંને વચ્ચે જબરદસ્ત ડિસ્કશન થાય છે કે આ તો પેલા લોકો કે આ તો મારો શિકાર છે, યમદૂત કે આ તો અમે એને લેવા આવ્યા, તમે કઈથી આવી ગયા? તો પેલા કે નહીં આ તો અમે નારાયણના એ છે સેવક અને અમે એને નારાયણે અમને મોકલ્યા છે કે તમે એને નહીં લઈ જઈ શકો. તો આ રીતે એ લોકો ડિસ્કશન થાય છે અને પછી છેલ્લે ડિસાઈડ થાય છે કે ઓકે એને સેકન્ડ ચાન્સ એટલે અજામિલ હતો એને સેકન્ડ ચાન્સ આપ્યો એટલે પછી એને તરત મુક્તિ નહીં મળી અને પછી એને કાશીમાં કે કશે એને કઈ તપશ્ચર્યા કરી, ભક્તિ કરી. એટલે તમે જે કીધું ને કે ગમે એટલું પાપ કરો ને છેલ્લે ખાલી નારાયણનું નામ લઈ લો એટલે તમારો ઉદ્ધાર થઈ જાય એવું નથી. એને પછી સેકન્ડ ચાન્સ મળ્યો અને પછી એની ભગવાનની ભક્તિ કરી અને પછી એને આ વિષ્ણુદૂત લેવા માટે પુષ્પક વિમાનથી આવ્યા અને પછી એનો એ લોકમાં ગયા અજામિલ. ધેટ ઇઝ કોલ્ડ સેકન્ડ ચાન્સ. સેકન્ડ ચાન્સ બધાને નહીં મળે, એ અજામિલ લકી હતો એટલે એને મળી ગયો. બાકી ઓકે, ગો બેક ટુ ગોડ હેડ જવા માટે. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. સો આ બે સ્ટોરી જે છે મોરલ બેઝિકલી એ જ છે કે આપણે અંત સમયે આપણે શેનું ચિંતન કરવું જોઈએ અને શેનું નહીં કરવું જોઈએ. તો આ બે મોરલ આપણા લાઈફમાં ખરેખર બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવી શકે એમ છે. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. જે આપણે જોયું બરાબર કે જે મને અવિચળ ભાવે મને કન્ટિન્યુઅસ મારું સ્મરણ કરે તો તે મને નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. આ જે ડિવોટીસ છે ઇસ્કોનના એકદમ કેટલા હેપી છે, કેટલા ખુશ છે, ભગવાનનું સંકીર્તન કરે છે બધા, ભગવાનનું સ્મરણ. યસ માતાજી. આ પ્રશ્ન લીધો છે ઇસ્કોનમાં મોટે ભાગે
આ હેડ સેવ કેમ કરતા હોય છે? એ માતાજી એ એકચ્યુઅલી બેઝિકલી છે ને એ ક્લીનલીનેસ માટે કે તમે પ્રભુપાદનો એક સ્મોલ વિડીયો છે એકચ્યુઅલી એમણે જવાબ આપેલો હતો કે એ કોઈ પૂછેલું હતું કોઈ રિપોર્ટર કે કોકે કે તમે ઇસ્કોનની અંદર આ બધા 7 હેડ કેમ રાખો છો એટલે એનું લોજિક શું છે? તો પ્રભુપાદજીએ જવાબ આપેલો હતો કે બેઝિકલી ક્લીનલીનેસ માટે ચોખ્ખાઈ માટે અને જો તમે વાળ હોય અને લાંબા હોય તો તમારે એને મેન્ટેન કરવાનું બી એક એ થઈ જાય ને. જયારે આમાં હું આ લોકો તમે 3 વાર જેટલી બી વાર તમારે સ્નાન કરવું હોય એટલે ઈઝી છે એમ. અને ભગવાન એક ઓબ્સ્ટ્રક્શન મતલબ ઓછું છે, જેટલી તમારી રિક્વાયરમેન્ટ્સ મિનિમમ હોય એટલો તમે મેક્સિમમ ટાઈમ તમે એ કરી શકો ભગવાન. બેઝિકલી લોજિક એ છે. અને ઈઝીલી તમે શાવર લઈ લો એટલે ક્લીનલીનેસ તમે સ્વચ્છતા મેઇન રાખી શકો વધારે. થેન્ક યુ પ્રભુ. હરે કૃષ્ણ. ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ છે. હવે આ તો આપણે જોઈ લીધું કે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, પણ હવે કઈ રીતે કરવું જોઈએ? આપણે બધા કરીએ જ છીએ, તો છતાં કોઈને કઈ પ્રકાશ પાડવો હોય તો ભગવાનનું સ્મરણ કઈ કઈ રીતે કરી શકીએ આપણે? what should be our daily plan? હરે કૃષ્ણ મહામંત્ર તો કરીએ જ છે આપણે બધા, યસ અને માતાજી. પ્લસ સાંભળીને શ્રવણ કરીને એમ. ઓકે, સરસ. ભગવાનની સેવા કરીને હા. પત્ર ફૂલ તોયમ પત્રમ પુષ્પમ ફલમ તોયમ. એટલે ભગવાનને ભોગ ધરાવીને ઓકે સવારે ઉઠીને જે આપણે સવારથી 4:30 વાગ્યાથી જે મંગલા આરતી ત્યારથી આપણી એક્ટિવિટી શરૂ થાય. બેઝિકલી સૌથી વહેલા બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું, નાહી ધોઈને મંગલા આરતી કરવાની અને પછી જપ કરવાના. અને બને ત્યાં સુધી સવારે બ્રાહ્મ મુહૂર્ત અને 7 વાગ્યા સુધીમાં જો તમારા જપ મેક્સિમમ થઈ જાય તો પછી તમારો આખો દિવસ એમ તમારું ટાર્ગેટ પૂરું થઈ જાય અને એની ઇફેક્ટ આખા દિવસ તમારી બહુ સારી રહે. અને પછી જે આ તમે જે કીધું એ રીતે કે ભોગ ધરાવો, પછી પૂજા પાઠ કરો અને પછી 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ ફોલો કરો સ્ટ્રિક્ટલી. ઓકે, અને પછી આ બાકી ભાગવતમ ડેઈલી નિત્યમ ભાગવત સેવા. અમે આ ઓનલાઈન ક્લાસીસ આ તો નામનિષ્ઠદાસ પ્રભુજીએ કોરોનાના ખરા કપરા ટાઈમની અંદર ઓનલાઈન ચાલુ કરીને બહુ બધા લોકોને કેટલી બધી મદદ કરી એમ ખરેખર જુઓ તો. તો મતલબ આ બધે અને એટલે એ જ કે ભાઈ 9 સ્ટેજીસ જે છે આપણે ભક્તિ જો આપણે ડેવલપ કરવી હોય તો શ્રવણમ થી ચાલુ થાય. શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ થી માંડી છેલ્લે આત્મનિવેદન સુધી તમે જઈ શકો એમ પ્રોગ્રેસ. અને બીજી એ 9 એ પ્રોસેસ છે. અને જે 9 સ્ટેજીસ છે એની અંદર બી આપણે ચૈતન્ય ચરિતામૃતમાં પણ કીધું છે અને નેક્ટર ઓફ ડિવોશન ની અંદર પણ એ કીધું છે કે શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ. એટલે આ બધી વસ્તુ જે આ પ્રભુપાદજીએ જે આખું સ્કેડ્યુલ બનાવ્યું છે આપણું, એની અંદર આ બધી વસ્તુ આવી જાય. એમાં શ્રવણમ બી આવી જાય, શ્રવણમ, કીર્તનમ, આપણે જે જપ કરીએ કીર્તન બી થઈ જાય, અને પ્રસાદ ને બધું મતલબ ટેમ્પલમાં જઈને આપણે નવધા ભક્તિ થી અને 9 સ્ટેજીસ થી આપણું ડેવલપ મતલબ ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ ઇન સ્પિરિચ્યુઅલ લાઈફ ની અંદર તમે કરી શકો. તો આ રીતે તમે કન્ટિન્યુઅસ સ્મરણ કરી શકો ભગવાન જોડે. આ તમારી ઈચ એન્ડ એવરી એક્ટિવિટીઝ તમે કનેક્ટ કરી શકો એમ. ઓકે, બહુ ઇમ્પોર્ટન્ટ અને બહુ સરસ છે. કવિ મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, લઘુત્તર થી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ રીતે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પર છે. તો આ જે શ્લોકની અંદર ભગવાન જે છે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ એની મતલબ ક્વોલિટી બતાવી છે કે ભગવાન કેવા છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ તો ભગવાન એ પુરુષ છે, મતલબ વ્યક્તિ છે. કે આપણે અત્યાર સુધી તો બધા લોકોનું થિંકિંગ અલગ અલગ છે. ભગવાન કેવી રીતે પુરુષ હોઈ શકે? કોઈ બ્રહ્મમાં માને, કોઈ પ્રકાશ તરીકે કરે, કોઈ નિર્ગુણ નિરાકારની અંદર માનતા હોય. પણ આ બહુ ઇમ્પોર્ટન્ટ જે કોન્સેપ્ટ જે આપણે પ્રભુપાદજીએ જે કીધું છે કે ભગવાન કૃષ્ણ ઇઝ
ગોડ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, એ પર્સનાલિટી છે, એક વ્યક્તિ છે અને એ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે, અને એમની બોડી જે છે સચ્ચિત આનંદ છે, આપણા જેવી પંચ મહાભૂત તત્વથી બનેલી નથી, એ એકદમ સચ્ચિત આનંદની બોડી છે, સ્પિરિચ્યુઅલ બોડી, અને એનું એ સર્વજ્ઞ છે, ભગવાનને બધું ખબર હોય, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન તો હોય, એટલે મતલબ ત્રિકાળ જ્ઞાન છે, પુરાતન એટલે સૌથી ઓલ્ડેસ્ટ, મતલબ આપણું જે સૌથી બધાનું જે ઓરિજિન જે છે, આપણને કદાચ ખબર હોય કે આપણા દાદા પરદાદા એ કે બહુ તો મેક્સિમમ 4 કે 5 પેઢી ખબર હોય, પણ ભગવાન એનાથી આગળ, એટલે સૌથી જે ઓરિજિન જે છે, બ્રહ્મ સંહિતાની અંદર પણ જે શ્લોક છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ, તો એ સૌથી પુરાતન અને બધાના સોર્સ છે, નિયંતા એટલે કંટ્રોલર છે, જે આપણે ગયા અધ્યાયમાં પણ જોયું કે આપણે 3 મોડ જે છે, સત્વ, રજ અને તમ, એના એ જે માયા છે એને બી કંટ્રોલર, એટલે એના બી કંટ્રોલર છે, તો આખું દુનિયા જે વર્લ્ડ જે છે સ્પિરિચ્યુઅલ અને આધ્યાત્મિક એને નિયંતા છે, અને જે કાલે જે હતો જે શ્લોક હતો કે જે રીતે આપણે મોતીની માળાની અંદર જે દોરો હોય એ રીતે બધાને એ પરોવી રાખે છે અને બધાને કંટ્રોલ કરે છે. અને બીજું એ લઘુત્તરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, લઘુત્તરથી પણ લઘુત્તમ, એટલે જો આપણને ખબર છે કે આપણો આત્મા જે છે, આત્માની સાઈઝ કેટલી છે, 1/, આપણા માથાનો કોઈ બી વાળ હોય એનો ટોચ છે એના 1/10,000 જેટલો પાર્ટ હોય એટલું આપણા આત્માની સાઈઝ એટલી છે, તો એટલે એ મતલબ કેટલું, એટલે લઘુત્તરથી બી લઘુત્તમ, જે વી કેન નોટ સી ઇવન અવર નેક્ડ આઈઝ, બરાબર. તો આ જે ભગવાનની આ બધી એટલે એ છે કેરેક્ટરિસ્ટિક વી કેન સે, ઓકે. અને એ ભૌતિક પ્રકૃતિથી પર છે, જે આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું કે એ પર છે. હે પૃથા પુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. એટલે મેં કીધું ને કે આપણે જો ભગવાનને કન્ટિન્યુઅસ યાદ કરે તો ભગવાન બી આપણને યાદ કરે છે, એટલે કન્ટિન્યુઅસ, જે રીતે આપણે કાયમ પાર્વતી માતા એકવાર શિવજીને પૂછે છે કે તમે ઓલવેઝ મેડિટેશનમાં હોય છે, તમે કોને યાદ કરો, તમે તો આખો જગતના પાલ એ છે, પિતા છે, તો તમે કોને યાદ કરો? તો એ આપણે ખબર છે કે વૈષ્ણવનામ યથા શંભો, આપણે શીલ પ્રભુપાદજી કાયમ કહે છે કે આપણે જે વૈષ્ણવોની અંદર સૌથી ટોપ મોસ્ટ જે ડિવોટી છે એ શંભુજી એટલે શિવ છે. તો એ શિવ ઓલવેઝ મેડિટેટ કરે નારાયણને, અને નારાયણ બી એવી જ રીતે આમાં જે શ્લોકમાં જે રીતે કીધું છે કે હું પણ સતત સ્મરણ અને મતલબ મારા ભક્તોનું હું બી નિરંતર એ કરું છું. ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચેનો તફાવત શું છે? તો આ તો બહુ ઇમ્પોર્ટન્ટ અને બહુ સારા, આપણે ઓલરેડી ગોલોકા વૃંદાવન, આપણે ગોલોકા ચાર્ટમાં પણ આપણે ડિસ્કશનમાં આવી જ ગયું છે. તો કોઈને ડિસ્કસ કરવી હોય તો અનમ્યુટ કરીને બતાવી શકો છો કે ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે તફાવત શું છે. હરે કૃષ્ણ. ભૌતિક જગત દુખાલય છે, અશાશ્વત છે, જ્યારે આધ્યાત્મિક જગત શાશ્વત છે, સનાતન છે. બહુ સરસ, વેરી ગુડ. બીજું કઈ? આ તો બહુ સરસ ઇમ્પોર્ટન્ટ ડિફરન્સ તમે કહી દીધો. ભૌતિક જગતમાં આત્મા અને શરીર ગુણોથી બંધાયેલા હોય છે, જ્યારે આધ્યાત્મિક જગતમાં ગુણોથી પર થઈને રહી શકાય છે. બરાબર. અને ભૌતિક વિશ્વમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નું દુઃખ રહે છે, જ્યારે આધ્યાત્મિક જગતમાં એ નથી. બહુ સરસ માતાજી. ભૌતિક જગત નાશવંત છે, જ્યારે આધ્યાત્મિક જગત છે ને એ શાશ્વત છે. યસ, બહુ સરસ, પરફેક્ટ. બોલો બોલો. ભૌતિક જગતમાં સૂર્ય ચંદ્રના પ્રકાશની જરૂર પડે છે, જ્યારે આધ્યાત્મિક જગત સ્વયં પ્રકાશિત છે. યસ પ્રભુજી, વેરી નાઇસ. પ્રભુજી, ભૌતિક વિશ્વને પરાશક્તિ નું પરાશક્તિ રૂપ કહી શકાય?
હા, એટલે એકચ્યુઅલી પ્રભુની ભગવાનની જે પરાશક્તિ અપરાશક્તિ જે છે આપણે એ જ છે ને કે આપણે પાંચ ભૂત અને આ જે કાલના એના અધ્યાયમાં હતી ને 8 એલિમેન્ટ જે અર્થ વોટર ફાયર અને અર્થ વોટર ફાયર ઈથર અને ધીસ વન 5 અને પછી માઇન્ડ ઇન્ટેલિજન્ટ અને ઈગો એટલે 8 થઈને આપણી એ ભૌતિક પ્રભુ એ જ બને પરાવૃત્તિ અને આધ્યાત્મિક એ અપરા શક્તિનો પ્રતીક નહીં. એકચ્યુઅલી આ જે જીવ જે છે ને ધેટ ઇઝ કોલ્ડ પરા એ અને પેલી અપરા જે 5 એલિમેન્ટ છે ને 5 એલિમેન્ટ અને 8 3 એ અપરા અને જે આપણે જે લિવિંગ એન્ટિટી છે એટલે જે જીવ જે છે ધેટ ઇઝ અપરા એટલે એ બંને થઈને આ ભૌતિક જગતમાં જ આવે બંને કેટેગરી. અને આપણે એકચ્યુઅલી આધ્યાત્મિક ની અંદર તો પેલા માતાજીએ કીધું ને કે આધ્યાત્મિક ની અંદર તો બધા આપણા અને બધા સચ્ચિત આનંદ જ હોય, બધાની બોડી આ 5 એલિમેન્ટ થી નહીં બનેલી હોય એટલે ત્યાં આગળ કોઈ જન્મ મૃત્યુ જરાવાથી કઈ અસુખ કઈ જતું નહીં, ખાલી બસ ભગવાનની સેવા કરો અને મજા કરો. અને આ ભૌતિક જગત વિશ્વ એટલે તમારું બધા 14 એ આવી જાય કે તમે જો સારા કર્મો કરો તો મેક્સિમમ તમે બ્રહ્મલોક સુધી સત્યલોક સુધી જઈ શકો, પણ તે પણ તમારું નાશવંત જ છે. એટલે જે માતાજીએ કીધું ને કે આ બધા ભૌતિક વિશ્વ બધું જે બ્રહ્માનો જે દિવસ આવે મતલબ 311 ટ્રિલિયન યર્સ એ પછી ઇવન બ્રહ્માની દરેક રાત્રિમાં બી પ્રલય થાય. એટલે આ જે છે ને જન્મ મૃત્યુ જરા વ્યાધિ પછી આખું ડિસ્ટ્રક્શન અને અગેન ક્રિએશન એ બધું ભૌતિક વિશ્વની કેરેક્ટરિસ્ટિક છે, જ્યારે આધ્યાત્મિક ની અંદર આ બધી વસ્તુ કશું નથી હોતી. પ્રભુજી ઓકે, મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જે આપણે જે વાત કરીએ એ રીતે કે એકવાર ત્યાં ઉપર ગયા પછી ગોલોકામાં ગયા પછી પાછી આવવાની જરૂર નથી. હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોક થી માંડીને નિમ્નતમ લોક બ્રહ્મલોક થી લઈને એકદમ લાસ્ટ જે છે ને આ કયું છે પાતાલ સુધી 14 લોક એ બધા દુઃખોના સ્થાન છે અને જ્યાં વારંવાર જન્મ અને મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. અને આ જે માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે અને વળી તેમની રાત્રિ ની પણ આ વિશે પણ એટલી જ હોય છે. જે આપણે જે કહીએ ને કે કલયુગ કેટલા વર્ષનો 4,32,000 બરાબર, પછી કલયુગ પછી દ્વાપર યુગ એનાથી ડબલ અને ત્રેતાયુગ એનાથી ઇન્ટુ 3 ટાઈમ્સ અને પછી એ સતયુગ જે છે 4 ટાઈમ્સ એટલે ટોટલ 17,64,000 એટલું થાય. તો એવા 100 થાય તો એ બ્રહ્માજીનો એક દિવસ કહેવાય એમ. અને એટલી જ પાછી નાઈટ હોય એટલે આ જે 311 ટ્રિલિયન યર્સ થાય છે ને એની અંદર એટલું થાય છે. તો એટલું એનો ડ્યુરેશન આટલો હોય છે, મતલબ માનવીય વર્ષ યુગનું કેલ્ક્યુલેટ કરીએ તો. બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને પછી જ્યારે રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. જે આપણે ડિસ્કસ હમણાં કરીએ રીતે કે જ્યારે બ્રહ્માની રાત્રિ ચાલુ થાય ત્યારે બધું પ્રલય થઈ જાય છે અને પછી જ્યારે જેવો દિવસ ઉઠી આવે છે ત્યારે વળી પાછા પોતપોતાના કર્મ પ્રમાણે જે જ્યાં હોય ત્યાંથી પાછું એ રિસેટ થઈ જાય છે અને ફરી પાછું એ સૃષ્ટિનું સર્જન કરે છે. વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા તેઓ અસહાયપણે નાશ પામે છે. એટલે તમે કશું જ કરી નહીં શકો, જે પરિસ્થિતિમાં ત્યાં સ્ટીલ થઈ જાય અને પછી પાછા દિવસ થાય ત્યારે પાછા ઉઠી જાય બધા. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. તે સર્વોપરી છે, કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. બીજી 8.23
તો આપણે જે રીતે કીધું ને કે ભગવાનનું આધ્યાત્મિક જગત જે છે એનો ક્યારેય નાશ નહીં થાય, અને જે રીતે અમરીશ પ્રભુજીએ કીધું ત્યાં આગળ લાઇટની જરૂર નથી, ચંદ્ર સૂર્યના પ્રકાશની જરૂર નથી, અને શાશ્વત છે, અને ત્યાં આગળ કોઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિનો ઉપાધિ પણ બિલકુલ ત્યાં આગળ નથી. ઓકે, જેને વેદાંતી અપ્રકટ અથવા અવિનાશી કહે છે તે પરમ ગતિ કહેવાય છે, અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછું આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. ગોલોકા વૃંદાવન, ત્યાં ભગવાન કૃષ્ણ રાધાજી જોડે માધુર્ય ભાવની અંદર ઓલવેઝ રહેલા હોય છે, તો એ બતાવે છે. આ ત્યાં આગળ ભગવાનની લીલા ઓલવેઝ બધી ચાલુ જ હોય છે, ગાયો જોડે, ગોપાલ બાળકો જોડે, પછી યશોદા માતા એને દંડો લઈને ફટકારવા માટે તૈયાર છે. તો જે ભગવાન અહીંયા ગાડી આખું બધાને કંટ્રોલ કરે છે, એ નાના બાળકની જેમ યશોદા માતાથી ડરીને છુપાઈ જાય છે. તો આ બધી લીલાઓ ત્યાં આગળ ગોલોકા વૃંદાવનમાં તમને ઓલવેઝ ચાલુ જ હોય છે ભગવાનની. આ એક બહુ સરસ મુકુંદ માલા સ્તોત્ર જે છે એની અંદર કીધું છે એ પ્રમાણે કે હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણરૂપી કમલની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત પિત્ત અને કફથી રૂંધાઈ ગયો હશે ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? એટલે આપણે જે કહીએ ને કે મૃત્યુ વખતે આપણે ભગવાનને યાદ કેમ નથી કરી શકતા, એનું આ એક રીઝન આ પણ હોય છે કે એ વખતે એટલું પીડાદાયક હોય છે પરિસ્થિતિ, અને એ વખતે ઇવન આપણામાં કદાચ એટલી શક્તિ બી નહીં હોય કે આપણા હાથમાં માળા બી નહીં રહે, કે આપણો ગળું રૂંધાઈ ગયેલું હોય, વાત કફ પિત્તથી રૂંધાઈ ગયું હોય, તો એ વખતે હું તમને કેવી રીતે યાદ કરું? એના કરતા જયારે હું હેલ્ધી હોઉં એકદમ, ત્યારે ભગવાન જે રીતે આ પ્રે છે, એકચ્યુઅલી આમના સ્તોત્ર છે મુકુંદમાલા, રાજા કુલશેખર જે એક મહાન ડિવોટી હતા, ભક્ત હતા, એની પ્રાર્થના છે. એની અંદર આ રીતે ભગવાન કૃષ્ણને એમણે પ્રાર્થના કરેલી હતી કે હું એકદમ વૃદ્ધ થાવ ત્યારે મારું મૃત્યુ આ રીતે થાય, એના કરતા હું જયારે એકદમ મારી શરીર એકદમ હેલ્ધી હોય તે વખતે હું તમારી અંદર મારો મનરૂપી રાજહંસને તમારા ચરણરૂપી કમલની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. તો એ રિક્વેસ્ટ કરે છે ભગવાનને કે ભાઈ મને જયારે હું તમારા અંદર કોન્સન્ટ્રેટ કરી શકું છું, એ જ વખતે જો મારું મૃત્યુ આવે તો ડેફિનેટલી આઈ વિલ ગો ટુ ધ યોર એબોર્ડ. તો એટલા માટે એ પ્રાર્થના કરે છે. તો એ બહુ સરસ એમની પ્રાર્થના છે આ મુકુંદમાલા સ્તોત્રમાં. જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે. જે આપણે કીધું એ રીતે, હમણાં ડિસ્કસ કર્યું એ રીતે, જે ભગવાન તો ગોલોકા વૃંદાવનમાં તો છે, ત્યાં તો લીલા કરી જ રહેલા છે, પરંતુ એ પછી બધી જગ્યાએ પણ છે, અને એ અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે. એટલે ઇવન આપણે પેલા એની સ્ટોરીમાં પણ જોયું, અજામિલની સ્ટોરીમાં પણ, કે ઓકે એને નામ લઈ લીધું, પણ છતાં નામ લીધું એટલા માટે એને સેકન્ડ ચાન્સ મળ્યો, અને એ સેકન્ડ ચાન્સ ની અંદર પછી એને અનન્ય ભક્તિ કરી, અને પછી એ ત્યાં આગળ એ ભગવાનના ધામમાં જઈ શક્યો. તો આની અંદર એ જ વસ્તુ કહે છે કે તેમ છતાં તેઓ સર્વત્ર બધી જગ્યાએ વ્યાપેલા છે અને બધું જ તેમની અંદર સ્થિત છે. તો શું તમને ખાતરી છે કે આ વિશ્વ દુખાલય છે કે સુખાલય? હમણાં જે કીધું ને જે ભૌતિક જગત જે છે દુખાલયમ અશાશ્વતમ, તો એ તમને ખરેખર ખાતરી છે કે આ ખરેખર સુખાલય છે કે દુખાલય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખાતરી છે એટલે તો આપણે કરવા માંડ્યા ગીતાનું પઠન કે આપણે આમાંથી નીકળી જવું છે. એ તો કેટલા હજાર કરોડો લોકો છે દુનિયામાં, ભારતમાં 1.25 કરોડ, કેટલા બધા લોકો છે, છતાં બી આપણે કેમ જોડાયા? કે આપણે જાગૃત થઈ ગયા છે, આપણા રસ્તો પકડી લીધો છે, આંગળી પકડી છે પ્રભુપાદજી ની, એટલે આપણે પહોંચી જઈશું મંજિલ પર. એટલે આપણે એની પ્રૂફ આપે છે કે તમે જોડાયા ને તો તમારું સારું થશે, તમે હજી આગળ મહેનત કરો, પ્રયત્નથી જ બધું થઈ શકે છે.
સાચી વાત માતાજી. અને આપણે પ્રભુજી બી કાયમ કહે છે ને કે આ ગોલ્ડન પીરિયડ છે. એમણે કીધું ને કે 5.5 વર્ષથી પછી જે 10,000 વર્ષ જે રહેશે ને કલયુગના, તો એ ગોલ્ડન પીરિયડ છે. કારણ ચૈતન્ય મહાપ્રભુ જે આવ્યા હતા એના પછીના મતલબ 10,000 યર્સ, તો એ ધેટ ઇઝ ધ ગોલ્ડન પીરિયડ. તો આ જ પીરિયડ એવો છે કે આની અંદરથી તમે ગો બેક ટુ ગોડ હેડ તમે જઈ શકો. જેટલા બી જન્મ લેવા હોય આ જ પીરિયડ ની અંદર લઈ લેવાના, અને એ બી પ્રોગ્રેસિવ, મતલબ એટલીસ્ટ આ ટાઈપની લાઈફ મળે અને ઓલવેઝ ડિવોટી ના સંસર્ગમાં રહીએ એ રીતે પ્રે કરવાનું ભગવાનને. જીવનના કેન્દ્રમાં ભગવાનને રાખીએ, કૃષ્ણને. યસ વેરી નાઇસ. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યાયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે આપણે જે સત્કર્મો જે કરીએ ને, વેદાધ્યાયન કરીએ, જે બધા સ્પિરિચ્યુઅલ સ્ક્રિપ્ચર્સ નો આપણે સ્ટડી કરીએ, વેદ, મહાભારત, રામાયણ બધું, એનાથી, અને જે તપ કરીએ, યજ્ઞ કરીએ, દાન કરીએ, અથવા તો તાત્વિક અને સકામ કરવાથી જે બધા ફળો મળે એ બધા જ ફળો મતલબ તમે કેવળ ભક્તિ કરવાથી તમને ઓટોમેટિક જ બધું મળી જાય છે, અને અંતે સર્વોપરી સનાતન ધામને આપણે અચીવ કરી શકીએ છીએ. એટલે જો તમે ભક્તિ કરો તો આ બધું તો ઓકે તો આપણે કરીએ જ છે, પણ મેઇન વસ્તુ પ્યોર ડિવોશનલ સર્વિસ. ઓકે, એની અંદર આ બધી વસ્તુ આવી જાય છે. તો એનું આ ફાઇનલ ડેસ્ટિનેશન આપણું સનાતન ધામ પ્રભુનું છે, ગોલોક વૃંદાવન. તો આપણે આ ચેપ્ટર પૂરું થાય છે. અને કોઈને કઈ પૂછવું હોય, પ્રશ્ન હોય તો પૂછી શકે છે. પ્રભુજી, અમને આજનું જે આપણે લેસન હતું એનું રેકોર્ડિંગ મળી શકશે ખરું? હા, મેં રેકોર્ડ કર્યું છે, પછી હું મનદીપ પ્રભુજીને મોકલી આપીશ તો એ અપલોડ કરી દેશે, વાંધો નહીં. ઓકે થેન્ક યુ. ઓકે માતાજી. બીજું કઈ કોઈને પૂછવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, મને પૂછવું છે, આપણે આ બધું સ્ટડી કરી રહ્યા છે કે એટ ધી એન્ડ આપણને મોક્ષ મળે? માતાજી, મોક્ષ કરતા બી એકચ્યુઅલી આપણે ત્યાં ગોલોકા વૃંદાવન, એટલે મોક્ષમાં એવું છે કે તમે ત્યાંથી બી ફોલ ડાઉન થઈ શકો. એટલે આપણે જે કહીએ ને મર્જિંગ, આપણે જે બ્રહ્મમાં મર્જ થઈ જાય ને, તો આપણો એમ એ જ હોવો જોઈએ કે મોક્ષ એટલે મતલબ આપણે ગોલોકા વૃંદાવનમાં જવાનું ટાર્ગેટ રાખવાનું છે. પણ આપણે ટાર્ગેટ કેમ રાખીએ છીએ? કેમ ઘણા લોકો એવું કહે છે કે મારે બીજો જન્મ લઈને પૃથ્વી ઉપર આવવું છે? હા, હું એટલે એ જ કહું છું કે જો આપણે જે જન્મ લઈને આવીએ ને એ આપણા કર્મોના ફળને લીધે આવીએ. જ્યારે તમે અહીંથી જાઓ ને તો પછી ભગવાન આપણને એમના કામ માટે એ આપણે પાછા મોકલી શકે. જે આ મહાન જે પુરુષો જે હોય ને, એ સ્પેશિયલ કામ માટે ભગવાન એમને મોકલે. બટ એ લોકો પોતાના કર્મોથી નથી જન્મ લેતા. એ લોકો ઓલરેડી લિબરેટેડ જ સોલ છે, પણ છતાં બી ભગવાન એમને મોકલે છે કે હા, તમે જઈને મારું આ કામ કરીને પાછા આવી જાઓ. જેવી રીતે આપણે આ સડ ગોસ્વામી છે, એ ભગવાન એ જે રૂપ મંજરી જ હતી ને, તો એમને કઈ આપણું આ મટીરિયલ લાઈફ ની જેમ એમના પોતાના કર્મોને લીધે નથી જન્મ લેવો પડ્યો. એમણે એ ભગવાન આવેલા હતા એમના આદેશની સાથે, એમની એટલે પેરેલલી એ પણ આવેલા. જો કે એક રાજા પ્રાઇમ મિનિસ્ટર આવતો હોય તો એની આજુબાજુમાં બધા આવે ને, એ રીતે એમ. હરે કૃષ્ણ. ઓકે માતાજી, ગોટ ઇટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. લગભગ હવે કોઈ ક્વેશ્ચન નથી, ચેટ બોક્સમાં પણ નથી ને, તો આપણે ક્લાસ એન્ડ કરીએ. કોઈના હેન્ડ રેઝ પણ નથી. ઓકે, હરે કૃષ્ણ. ઓકે, તો આપણે પ્રણામ મંત્ર કરીને વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ વૈષ્ણવેભ્યો નમો નમઃ. પ્રભુપાદ કી જય.
શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એન્ડ કરી શકો છો પ્રભુ. રેકોર્ડિંગ પેલા સ્ટોપ કરી દેજો. હા, ઓકે ઓકે.